માનસી સોલંકી 1% રદ કરાવવાના મૂડમાં નથી ને રદ કરવાય નહીં દે, ચિંતા ન કરતા. પિટિશન પાછી ન ખેંચતા આ લોકો ગમે તેને ખરીદે છે. સાચું છે મેહુલ. આ રીતસરનું સામ દામ દંડ ભેદથી જ આ લોકોનું આખું કામકાજ ચાલે છે. સર અમારો કેટલો સમય જશે આમાં? વિવેક યાદવ, તમારા સમય આમાં નથી જતો, સમય કોઈનો નથી જતો. 1.5 મહિના સુધી આપણે રીડિંગ કરો, બીજી તૈયારી કરો, વાંચો, બરોબર. અને કદાચ આ પિટિશન ન થઈ હોત ને તો સરકાર એટલી બધી શુદ્ધ અને પવિત્ર નથી કે તમને લાણી કરી દે. પરીક્ષાના વળતેથી આન્સર કીને હાલો આ રિઝલ્ટ આપી દઈ. ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ. થેન્ક યુ નયન. પીજીવીએસએલ માં મારે 55 માર્ક છે જ્યારે 31 માર્ક આપ્યા છે. બોલો લ્યો હવેનું શું કરવાનું? સર આપ સાહેબને પંચાયત મંત્રી જુનિયર પરીક્ષા ક્યારે આવશે? મારા મતે ચૂંટણી પછી જ લેશે ભાઈ. સર નંબર આપો તમારા, કયા નંબરમાં મેસેજ કરું? ચાવડા વિપુલ, આખા ગુજરાતમાં મારો નંબર જાણીતો છે. આની અંદર ખાલી અંદર ઓલામાં જાજે એટલે તને નંબર મળી જશે ભાઈ. સર એલઆરડી પરીક્ષા રદ ન થવા દેતા. નહીં, રદ વાળા ભૂલી જાજો, રદ કરાવવાની જ નથી, બરોબર, બિલકુલ નથી કરાવવાની. કુલ કેટલા પ્રશ્નો પિટિશનમાં છે? અલગ અલગ છે વાદકભાઈ. આપણી પિટિશનમાં 8 છે, હેમંતભાઈમાં લગભગ 11 છે અને ભાઈ જીગરમાં પણ 8 છે. તલાટી વિશે બોલો. તલાટી વિશે મોમાઈ ડિજિટલ પહેલા આવી ગયું, આપણે શરૂઆતની 5-10 મિનિટ જોઈ લેજો તમે. એલઆરડી ફાઇનલ મેરિટ મુદ્દો સાહેબ, ન્યૂ ફોરેસ્ટ બધું છોડો, એટલું કહો કે એલઆરડી પ્રોસેસ પૂરી થતા કેટલો ટાઈમ લાગશે? વણજારા, મારા મત મુજબ 1.5 મહિનાની અંદર તમને લોકોને ડીવી માટે બોલાવી શકે. સાહેબ કુલ કેટલા પ્રશ્નો પિટિશન? બધાના અલગ અલગ છે, વાત થઈ ગઈ. એકની એક કોમેન્ટો ન કરો મિત્રો, મને ઓલું થાય, એકની એક વાંચાઈ જાય છે. વેલ ડન અમીરભાઈ, થેન્ક યુ. આશીષ ચાવડા, ગંગા નદી વાળો પ્રશ્ન નંબર 8 મારી પાસે પ્રૂફ છે. હવે જે પ્રૂફ હતા એ બધા આપણે કોર્ટમાં રજૂ કરી દીધા છે, કોઈ ચિંતા નથી. આ સરકાર તો અમારા જેવા એક્સ આર્મીને બહુ દુઃખી કરે છે. જેપી પંડ્યાભાઈ, સરકારે કોને દુઃખી નથી કર્યા એ જ પ્રશ્ન છે. સરકારે બધાને દુઃખી કર્યા છે અને મારા મત મુજબ આખું ગુજરાત સમજે જ છે પણ કોઈને હા પાડવી નથી, બધા બીવે છે. તમે કીધું બહુ સાચું છે કે સાહેબ તમારી સિવાય કેમ કોર્ટમાં ન ગયા? બધાને પોતપોતાના ધંધાનો ડર હોય, કોકને સામ દામ. હવે કોઈક સરકારી નોકરી કરતો હોય, ટ્યુશન ક્લાસ હલાવતો હોય, હવે વિરોધ કરે તો એની નોકરી વહી જાય. હવે કોઈક ટ્યુશન ક્લાસ કરાવતો હોય, ટેક્સ ઇન્કમ ટેક્સ ન ભરતો હોય, જીએસટી ન ભરતો હોય તો એની ઉપર સીધા દરોડા પડી જાય. અથવા કંઈક નું કંઈક, ભાઈ તમારે ત્યાં અગ્નિ ફાયર નથી, તમારે ત્યાં ફલાણું નથી, ઢીકણું નથી, ગમે એમ કરી ક્લચમાં લઈ લે. એટલા માટે કોઈ વિરોધ કરતું નથી અને મને કાંઈ ફેર નથી પડતો, બરોબર. મને મારા બાપ દાદાએ હારામાં હારો ધંધો વારસામાં આપેલો છે, માલધારીનો. હું ભેહું લઈને જંગલમાં વિયો જઈશ, ત્યાં જીએસટી લેવા કોઈ નહીં આવે, એ મને ખબર છે, બરોબર. ભેહું ઉપર જીએસટી લાગશે ને તો હું જીએસટી નહીં ભરું. એટલે કોઈ જાતનો ડર જ નથી. મારી પાસે ગુમાવવાનું કાંઈ નથી, મારી પાસે મેળવવાનું કાંઈ નથી. સારા કર્મ કરીને જવાના છે. મારા છોકરાઓને 1 પણ રૂપિયો વારસામાં આપવાનો નથી, પણ એ હાઈ લેવલનું શિક્ષણ આપવાનું છે કે પોતે ઊભો થઈને તે એકલા હાથે સરકારને એમ કહી શકે કે તમે આવું કરી શકો ને તમે આવું ન કરી શકો. શિક્ષણ એ સિંહણનું દૂધ છે, પીછે એ ત્રાળ તો નાખશે જ. અને શિક્ષણ એક જ એવી વસ્તુ છે કે હવે પછીના સમયની અંદર અશિક્ષિત લોકોનો આભડછેટ લાગશે, કોઈ પણ જ્ઞાતિ જાતિનો આભડછેટ લાગશે નહીં. આ મારા શબ્દો યાદ રાખજો. અને આ સૌથી મોટું મારી પાસે હથિયાર છે ને આ હથિયાર તે લાકડાની તલવાર લડવાનું છે. કોઈ લાલચ જ નથી. જેટલું મારે જોઈએ ને, મેં જેટલી અપેક્ષા કરતી ને આજથી 5-10 વર્ષ પહેલા, ઈશ્વરે એની કરતા ઘણું બધું મને આપી દીધું છે, ઘણું બધું આપી દીધું છે. એવું નથી કે હું મારા સમાજની સેવા કરતો હોય, મેં બધા સમાજ માટે મને આમ જ્યાં મને મારી કેપેસિટી હતી ત્યાં લગી હું ગયો છું અને કરીશ. જ્યાં લગી મારું અને જ્યાં લગી હું નીતિની હારે છું ત્યાં સુધી મારું કોઈ કાંઈ બગાડી શકવાનું નથી. 12 બીજ વાળો ને 52 દુવારા વાળાના હજારે હાથ મારી માથે છે, કોઈથી કાંઈ થઈ જવાનું નથી, કોઈ ડર જ નથી, બરોબર. એટલે બિંદાસ હું બધું કરીશ. એટલે બીજાની હારે તમારે મારી સરખામણી ન કરવી.